કેમ છો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી એક વખત રાજુ મેઘપાનની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે હું આપની સમક્ષ એક નવો વ્યાકરણ વિભાગનો વિડિયો લઈને આવ્યો છું. નામ છે વિરુક્ત અને રવાનુકારી શબ્દો. બહુ સરસ મજાનો ટોપિક છે અને સમજવા પણ એકદમ સરળ છે. આપણે તમે અહીંયા જોઈ શકો છો કે દ્વિ, અહીં લખ્યું છે દ્વિ. દ્વિ એટલે જેને આપણે કહેવાય કે બે. દ્વિ એટલે બે, અને ઉક્ત એટલે બોલાયેલ, બોલાયેલ. બે વખત જે શબ્દ બોલાયેલ એને આપણે સાદી ભાષામાં વિરુક્ત પ્રયોગ કહેવાય. આમ તો વિરુક્ત પ્રયોગોનો ઉપયોગ એટલા માટે કરવામાં આવ્યો છે કે ભાષાના રૂપોની અંદર સંયોજનોથી શબ્દ રચનાઓમાં વૈવિધ્ય આવે છે. આ ભાષા રચે ભાષા જે છે ભાષાના રૂપોમાં સંયોજનથી શબ્દ રચનામાં વૈવિધ્ય આવે છે, માટે તેનો ઉપયોગ થતો હોય છે. બોલો, આપણે એનો અર્થ જોઈએ તો દ્વિ એટલે બે. તમે જુઓ છો દ્વિજ, આપણે દ્વિજ શબ્દ સાંભળે છે. દ્વિજ એટલે પક્ષી, દ્વિ એટલે બે, અને જો એટલે જન્મવૃક્ષ. જેનો જન્મ બે વખત થાય છે તે ઈંડા સ્વરૂપે અને બચ્ચા સ્વરૂપે, એમ અહીંયા દ્વિ એટલે બે અને રૂપ એટલે બોલાયેલું. તમે ભાષાની અંદર જ્યારે શબ્દ બે વખત બોલો એને કહેવાય વિરુક્ત પ્રયોગ. એકદમ સરળ છે. અને બીજો અહીં આપણે જોઈએ કે રવાનુકારી. રવ એટલે અવાજ, રવ એટલે અવાજ. નાદ, નિનાદ, જો આ રવના સમાર્થી શબ્દો છે. જે શબ્દમાં આપણે અવાજની અનુભૂતિ થાય એને આપણે કહેવાય રવાનુકારી. તો હવે આપણે સૌ પ્રથમ આ વિરુક્ત શબ્દ પ્રયોગ વિશે શીખીએ. મેં તમને જણાવી દીધું કે વિરુક્ત એટલે બે. આપણે કોઈ જગ્યાએ ગયા હોય લગ્નમાં, તો ભાઈ લગ્નમાં ચકતા બકતા છે કે નહીં, એટલે ચકતાનો અર્થ છે, જો બકતાનો અર્થ નથી. આપણે એવું કહે કે ભાઈ લાડુ બાડુ તો મળશે કે નહીં, જો લાડુ બાડુ તો છે કે નહીં, તો તમે જુઓ એ લાડુ બાડુ, લાડુ નો અર્થ છે પણ પાણી બાડુ નો અર્થ નથી. બરાબર, લાડુ તો કહી શકાય. અથવા આપણે કોઈના ઘેર જઈએ, બરાબર તાપમાં ગયા હોય, તો આપણે પૂછીએ કે ભાઈ પાણી પાણી છે, પાણી નો અર્થ છે, પાણી નો અર્થ નથી, વિરુક્ત છે. કોઈ કોમ્પિટિશન હોય સંગીત સ્પર્ધાની, તો કોઈ છોકરા આવે તો પૂછે કે ભાઈ તને કઈ ગીત બીત ગાતા આવડે છે, જો ગીત બીત ગાતા આવડે છે. તમે એ જોઈ શકો છો ગીત બીત એમ. અથવા એવું કહેવાય કે ભાઈ આ તો ભારોભાર અન્યાય છે એમ, તો ભારોભાર. આ જે બધા તમે શબ્દ જોઈ શકો છો, લાડુ બાડુ, પાણી બાણી, ગીત બીત, બરાબર, ભારોભાર, હા, ખબર અંદાજ, કાગળ બાગળ, બરાબર, આ જે બધા શબ્દો છે એ બે રીતે પ્રયોજાય છે. દ્વિ એટલે બે, એકને ફરી વખત આવે છે, એને આપણે કહીએ છીએ દ્વિરુક્ત પ્રયોગ. હવે આપણે દ્વિરુક્ત પ્રયોગો વિશે આપણી માહિતી પ્રાપ્ત કરી, તો આપણે એના બે એકદમ નાના સરળ સમજવામાં એકદમ સરળ પ્રકાર વિશે જોઈ લઈએ. એકદમ સરસ છે, મજા આવે. તો પહેલું આપણો પ્રકાર જોઈ લે કે સંપૂર્ણ દ્વિરુક્ત. તમને દ્વિરુક્ત વિશે સમજાઈ દીધું, બરાબર. હવે આપણે સંપૂર્ણ વિરુક્ત વિશે જોઈએ. તો એમ કહેવાય કે એકનું એક શબ્દ બીજી વાર આવે, બેવડાય, જુઓ, હા, એકનો એક શબ્દ બીજી વાર આવે, જેને આપણે કહેવાય કે બેવડાય, બરાબર. એકનો એક શબ્દ જ્યારે બીજી વખત આવે ને, બેવડાય, ત્યારે આપણે એને કહીએ છીએ સંપૂર્ણ વિરુક્ત. જેમ કે તમે જુઓ, હવે ચોમાસું હમણાં જ ગયું છે, બરાબર, તો આપણે કહીએ કે જવા દે ને યાર, રસ્તા પર તો ઠેર ઠેર ખાડા પડી ગયા છે, જુઓ, હા, રસ્તા પર તો
ठेर ठेर खाड़ा पड़ी गया छे। तो जो आ ठेर शब्द फरी पाछो बीवड़ायो ठेर जे शब्द बीवड़ाय छे कि एक एम आ नो शब्द फरी आवे छे आ द्विरुक्त प्रयोग कहेवाय पण केवो संपूर्ण द्विरुक्त एम एमा एक ने शब्द फरी वखत आवे छे। बीजो आपणे एक तमने उदाहरण आपू तो कोई छोकरो बहु मेहनत करतो होय पण एने याद न रहेतुं होय तो आपणे कहीए के भाई जवा दे ने राहुल माड़ माड़ पास थयो એ મહેનત બહુ કરતો છે પણ એને યાદ નતું રહેતું માડ માડ પાસ થયો જો તો આ માડ એક વખત આવ્યું છે અને ફરી વખત પણ આવ્યું છે જો સંપૂર્ણ દ્વિરુક્ત અચ્છા તો એવું કહેવાય ચાલો હું પોતે જ કહું મારું નામ લઈ લો બરાબર હા કે રાજુ ધીમે ધીમે આગળ વધ્યો બરાબર જો કોઈ સરસ લાગે છે રાજુ ધીમે ધીમે આગળ વધ્યો તો આજે ધીમે અને ધીમે તમે જોઈ શકો છો એક નક્ષ શબ્દ પરિપત આવે છે આને કહેવાય સંપૂર્ણ દ્વિરુક્ત પ્રયોગ ખરાઈ ગયો। હવે આપણે બીજો એનો પ્રકાર જોઈ લઈએ એટલે તમને વધારે ખ્યાલ આવે। આમ તો દ્વિરુક્ત પ્રયોગ એકદમ સરળ છે કઈ અઘરા નથી। બીજો આપણે એનો પ્રકાર જોઈ લઈએ છે એ છે પ્રાસ તત્વ દ્વિરુક્ત પ્રાસ તત્વ દ્વિરુક્ત પ્રશ્ન તત્વ હોય પ્રાસ બરાબર કે એકનો એક શબ્દ એ બીજી વખત આવતો નથી એકનો એક શબ્દ પહેલા તો આપણે જોયું ને કે ઠેર ઠેર કાળા પડી ગયા તો ઠેર ઠેર એકનો એક શબ્દ બીજી વખત આવતો હતો આમાં શું છે કે એકનો એક શબ્દ બીજી વખત આવતો નથી પણ ઉચ્ચારણમાં પ્રશ્ન તત્વ હોય છે આ વ્યાખ્યા છે એકનો એક શબ્દ બીજી વખત આવતો નથી પણ શું હોય છે આમાં બીજી વખત જયારે આવે ને ત્યારે એમાં પ્રાસ્તુ તત્વ હોય છે ખ્યાલ આવી ગયો તમને જયારે આપણે બીજી વખત બોલતા હોય ત્યારે એમાં શું તત્વ હોય છે પ્રાસ્તુ એટલે બીજી વખતના ઉચ્ચારણમાં પ્રાસ્તુ તત્વ હોય છે એકનો એક શબ્દ બીજી વખત આવતો નથી પણ બીજી વખતે તપાસ હોય પ્રાસ હોય છે પ્રાસનું તત્વ હોય એમ તમને એમ ખ્યાલ આવી જાય હું બોલું એટલે તમને ખ્યાલ આવી જશે જેમ કે કોઈ વ્યક્તિ હોય અને ઘરમાં આવીને તોડફોડ કરે તો આપણે કે એણે ઘરમાં બહુ તોડફોડ કરી જુઓ એણે ઘરમાં બહુ તોડફોડ કરી જોવા તોડફોડ જોઈ અચ્છા તો આપણે કોઈ જગ્યાએ ઓફિસમાં ગયા હોય ને આપણે એક લખવાની જરૂર પડે તો આપણે કહીએ કે સાહેબ કઈ કાગળ બાગળ હોય તો આપો જો કાગળ બાગળ હોય તો આપો તમે જોઈ શકો છો આમાં કાગળ નોટ છે પણ બાગળ નોટ નથી એટલે ટૂંકમાં એક પ્રાસનું તત્વ છે કેવું છે પ્રાસ તોડફોડ પ્રાસનું તત્વ છે। અથવા તો એકાઉન્ટ માં આવે છે ભાઈ આવક જાવક નો હિસાબ જોઈએ એમ આવક જાવક નો હિસાબ કરવો જોઈએ તો એ આવક જાવક છે ને જો એ સારું તત્વ છે પ્રશ્ન તત્વ છે ખ્યાલ આવે તમને એટલે આને આપણે કહીએ છે પ્રાસ્ત તત્વ વાળા દ્વિરુક્ત પ્રયોગો એમ ક્યારેક એવું હોય કે અમુક અંશ લોપ પાડો હોય એમ એ બેવડાતો હોય અમુક અંશ જેમ કે આઠ આટલું આઠ આટલું કેટ કેટલું લભા લભ તો લભ અને લભ એટલે વચ્ચે આ નામનું જે છે આ એમ અમુક અંશ લોપ થતો હોય કેમ કે અમને તો બહુ લભા લભ થયા તો લભ વત્તા લભ એટલે લભા લભ એમ એ તે થોડું રૂપ બેવડાય છે બરાબર। હવે જો આપણે એનો આની અંદર આપણે જો બીજા પ્રકાર ત્રીજા પ્રકાર જોઈએ તો તમને ખ્યાલ આવે કે બંને રૂપો સાર્થક હોય આમાં તોડફોડ જે છે આ તોડફોડ શબ્દ તમે જુઓ તો બંને રૂપો સાર્થક છે પછી તેમની ચડતી પડતી થતી ગઈ તો ચડતી ને પડતી ચડતી નો અર્થ છે અને પડતી નો પણ અર્થ છે અહીંયા તોડ નો અર્થ છે અને ફોડ નો પણ અર્થ છે બરાબર આવક નો અર્થ પણ છે
અને જાવક નો અર્થ છે એનો અર્થ છે આપણે એવું કહીએ કે રાજા રાણીએ ખાધું પીધું નું રાજ કર્યું તો ખાધું નો પણ અર્થ છે અને પીધું નો પણ અર્થ છે એને આપણે શું કહેવાય કે બંને રૂપ સાર્થક એને કહેવાય કે બંને રૂપો સાર્થક છે તોડફોડ ખાધું પીધું બરાબર કેટલાકમાં પહેલું રૂપ સાર્થક હોય છે પહેલું રૂપ જેમ કે એમને કઈ ઘરબાર છે તો પહેલું રૂપ ઘર બરાબર પણ બાર જો ઘર બાર તો આ પ્રથમ રૂપ છે અને બીજું તો આનો અર્થ છે બરાબર પણ આનો નથી ખરા તમને એટલે પહેલો જે શબ્દ હોય એનો અર્થ છે અથવા તો આપણે આપણે જોયું ને કે ઓફિસમાં જઈએ તો કાગળ બાગળ તો કાગળ નો અર્થ છે પણ આનો અર્થ નથી એટલે એને કહેવાય કે પ્રથમ રૂપ જે છે ને એ શું છે સાર્થક છે ક્યારેક એવું બને કે બીજું રૂપ સાર્થક હોય કેવું હોય બીજું રૂપ આડોશી પાડોશી તો આડોશી પાડોશી જો આડોશી પાડોશી છોકરા બોલતા હોય બરાબર આડોશી ને પાડોશી ઓકે તો અહીંયા આડોશી નો અર્થ નથી આનો પાડોશી નો અર્થ છે એટલે આનો અર્થ છે એને કહેવાય કે બીજું રૂપ સાર્થક છે બીજું આમાં જોયું કે પ્રથમ રૂપ ગરબા તો પ્રથમ રૂપ સાર્થક છે જ્યારે આમાં બીજું રૂપ સાર્થક છે જેને આપણે કહેવાય કે આજુબાજુ જુઓ હવે આજુ ખબર બાજુમાં જોવાય પણ આજુમાં ના જોવાય બરાબર એટલે આજુનો અર્થ નથી પણ બાજુનો અર્થ છે બીજું રૂપ સાર્થક છે અથવા તો આપણે એવું કહેવાય કે ભાઈ આડોશી પાડોશી જંતર મંતર તો આવા જે બધા રૂપો જે છે એમાં બીજું રૂપ જે છે એ સાર્થક હોય છે ચલાઈ ગયું હવે આપણે અહીંયા વિરુક્તની માહિતી પૂર્ણ કરીએ છીએ હવે આપણે જોઈએ કે રવાનુકારી શબ્દો કોને કહેવાય મેં તમને શરૂઆતમાં જણાવી દીધું કે રવાનુકારી કોને કહેવાય રવ એટલે અવાજ મેં તમને સમજાવ્યું ને કે રવ એટલે અવાજ જ્યારે આપણે બીજા શબ્દો પણ મેં તમને શરૂઆતમાં કીધા નાદ નિનાદ બરાબર અને એ પણ આપણે બોલીએ છીએ ઘોષ પણ કહેવાય ભાષામાં જોવા જઈએ તો સારું વિરુક્ત બાદ આપણે રવાનુકારી શબ્દોની માહિતી પ્રાપ્ત કરીએ કે રવ એટલે અવાજ જે શબ્દ દ્વારા એની વ્યાખ્યા બધું કરવું હોય તો આપણે એવું કહી શકાય કે જે શબ્દ દ્વારા અવાજનું તત્વ પ્રગટ થાય જો જે શબ્દ દ્વારા અવાજનું તત્વ પ્રગટ થાય તેને આપણે શું કહેવાય રવાનુકારી એકદમ સરળ છે એકદમ સરળ છે એને આપણે રવાનું કઈ શબ્દ કહેવાય હવે તો ઉનાળો પૂરો થઈ ગયો બરાબર વરસાદની સિઝન હોય તો આપણે એવું કહેવાય કે ભાઈ ટપ ટપ વરસાદ પડ્યો જો ટપ ટપ વરસાદ પડ્યો બરાબર આપણે પેલું એક હિન્દી પિક્ચરનું ગીત હતું ટીપ ટીપ વરસા પાણી તમને યાદ હોય તો ટીપ ટીપ વરસા પાણી તો ટીપ ટીપ એ શું છે રવ છે જે ટીપા પડે છે એને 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 શબ્દોમાં પ્રગટ કરે છે ટપ ટપ વરસાદ પડ્યો અથવા તો એવું કહે કે ઝરણું ખડખડખડ વહે છે જો ઝરણું ખડખડ ખડખડ વહે છે તો જે આ ટપ ટપ ને ખડખડ એ શું કહેવાય રવ વર્ગમાં બાળકો હોય બરાબર ને વાત કરતા હોય તો આપણે એવું કહ્યું કે બાળકો ગંગણાટ કરે છે જો સરળ શબ્દ છે બાળકો ગણગણાટ કરે છે અંદર વાતો કરે ને આપણે શું કહેવાય કે બાળકો ગંગણાટ અવાજ કરે છે હવે નવરાત્રી આવશે તો એવું કહેવાય કે ભાઈ ઢોલનો ઢમ ઢમ અવાજ સાંભળે ને બધા ભેગા થઈ ગયા જો બહુ સરળ શબ્દ છે ઢોલનો ઢમ ઢમ અવાજ સંભળાયો ને બધા ભેગા થયા તો અહીંયા જે શબ્દ છે ઢમ ઢમ એવું હિન્દી પિક્ચર કઈ ગીત છે ઢોલી તારો ઢોલ ઢમ ઢમ બાજે ઢોલ એ ગીત છે એ ગીતમાં ઢમ ઢમ શબ્દ છે જો આપણે પિક્ચરના ગીતોમાંથી પણ આપણે વ્યાકરણ શીખવું તો સરળતાથી શીખી જાય કે જેમાં જે ઢમ ઢમ શબ્દ છે એ રવાનુકારી શબ્દ છે ખ્યાલ આવ્યો તમને આપણે એવું કહે કે બંદૂકમાંથી સન કરતી ગોળી છોડી છન કરતી ગોળી છોડી
तो आज बदा शब्दों विद्यार्थी मित्रों जेने आपणे टपटप कहीए छे, खड़खड़ कहीए छे, गंगणाट कहीए छे, धमधम कहीए छे, आ बधा जे शब्दो छे ने ए रवानुकारी छे। अथवा तो एवुं कहेवाय के भाई वरसाद झरझर झरमां पड़े छे, थोड़ो थोड़ो पड़े छे। मदारी पहेला आवता तो मदारी डुगडुगी वगाडे, आम डुगडुगी शंकर भगवान डुगडुगी आ छे ने आम डुगडुगी, तो ए समयमां मदारी वर्षो पहेला आवता तो के भाई मदारी डुगडुगी वगाडे, आम डुग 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 बोले, तो जे डुगडुग शब्द छे ने ए शुं कहेवाय, रवानुकारी कहेवाय। अथवा तो तमे घड़ो होय, घड़ो अने तमे तळावमां के बीजी कोई जग्या सरोवरमां लईने पाणी भरवा माटे जाओ तो तमे आम धीमे रहीने भरो, पण तमे आखो घड़ो जो अंदर अंदर आम मूकी दो तो अंदरथी बुड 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 अवाज आवे। शुं आवे? तो बुड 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 अवाज, घड़ानो बुड बुड अवाज आव्यो, तो बुड बुड शुं छे? रवानुकारी। લઈ ગયો મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે જે શબ્દની અંદર અવાજનું તત્વ હોય, પ્રાસનું તત્વ હોય, અમે નાના હતા ત્યારે એક ગીત ગાતા હતા કે સાયકલ મારી સર જાય, ટીન ટીન ઘંટી બજાવતી જાય, ડોશીમાં ડોશીમાં આગા ખસો નહીં તો પડી જશો, તો મેં બે રવાનુકારી શબ્દ છે। જો સાયકલ મારી સર કરતી જાય તો જે સર શબ્દ છે એ શું છે? રવાનુકારી। साइकिल मारी सर करती जाए, टिन टिन घंटी बजावती जाए, जो टिन टिन घंटी, तो टिन टिन शू छे? रवानुकारी। तो विद्यार्थी मित्रों बहुत सरस मजानो टॉपिक छे, विरुक्त प्रयोगो अने रवानुकारी। आशा राखू छू कि आप सबने आ विरुक्त प्रयोग विषे अने रवानुकारी शब्द विषे माहिती पूरेपूरी मळी गई हशे अने आपने गमशे। पुनः आप सबनु स्वागत करू छू સરદાર પટેલ વિદ્યામંદિર ભાષા અંતર્ગત રાજુ મેરપાની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આપ સૌનો આભાર, થેન્ક યુ। વિદ્યાર્થી મિત્રો કોઈને જો લખવું હોય તો એના માટે આ વિડીયો આપણા વિડીયોમાં એડ કરું છું, જેથી કરીને તમે આમાં વિશેષ માહિતી પ્રાપ્ત કરી શકો। એના માટે આ વિડીયો હું આપણે હમણાં શીખ્યા કે એમાં મૂકી રહ્યો છું, તમે એમાં જોઈ શકશો અને વધારે માહિતી પ્રાપ્ત કરી શકશો। આપનો આભાર, થેન્ક યુ।